હવે આપણે તમને ખ્યાલ છે આપણે ત્રીજો યુનિટ આપણે સ્ટાર્ટ કરેલ છે ઇન્ટરવ્યુ વિથ અરુણ કૃષ્ણમૂર્તિ. અરુણ કૃષ્ણમૂર્તિ સાથેનો વાર્તાલાપ. હવે એમાં ગઈકાલે આપણે જે પહેલો પ્રશ્ન પૂછ્યો હતો ઇન્ટરવ્યુ, એ તમને આમાંથી ક્યાંથી પ્રેરણા મળે, બાળક તરીકે તમને ક્યાંથી પ્રેરણા મળે, અહીંયાથી આપણે શરૂ કર્યું હતું. આજે ઇન્ટરવ્યુઅર છે એ બીજો પ્રશ્ન પૂછે છે, બરાબર? શું પહેલા તો પ્રશ્ન છે એ સમજી લઈએ. તો કે what kind of support did you get from your parents? શું કે છે? what kind of support? support જેને આપણે ટેકો, બરાબર? કે what kind of support did you get from your parents? કે તમને તમારા માતા-પિતા દ્વારા કયા પ્રકારનો સપોર્ટ મળ્યો હતો? જો આ કાર્ય કરવા માટે માતા-પિતાનો સપોર્ટ જરૂરી છે. એવું શા માટે? કે જો આપણે માનો સ્વચ્છતાનું કામ કરતા હોય પણ ના પાડે, આપણે ન કરી શકીએ. કેમ કે ભાઈ ભણવામાં ધ્યાન દે. તો આવા કાર્યમાં આપણા પેરેન્ટ્સનો સપોર્ટ ફૂલ હોવો જોઈએ, બરાબર? એટલે કે what kind of support did you get from your parents? કે તમને તમારા માતા-પિતા દ્વારા કયા પ્રકારનો સપોર્ટ મળ્યો હતો? and teachers, અને શિક્ષકો, બરાબર? કે તમને તમારા માતા-પિતા અને તમારા શિક્ષકો થી અથવા એના દ્વારા કયા પ્રકારનો સપોર્ટ મળ્યો હતો? was there any conflict? શું કહે છે અહીંયા? was there any conflict? આ શબ્દ conflict એટલે મૂંઝવણ. જે મૂંઝવણ વાળી સ્થિતિ હોય એને કોન્ફ્લિક્ટ કહેવાય. કે મારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ બધી ગળમથલમાં જે માણસ વધારે રહેતો હોય ને એની જે સ્થિતિ છે, એ પોઝિશન છે, એને કોન્ફ્લિક્ટ કહેવાય. એટલે એ છે was there any conflict between study time and activism? study time એટલે અભ્યાસ અને activism એટલે પ્રવૃત્તિ. શું તમારે અભ્યાસ અને આ પ્રવૃત્તિ વચ્ચે કોઈ મૂંઝવણ ઊભી થઈ હતી અથવા કોઈ મૂંઝવણ હતી? કે એમાં એવું થાય કે અરુણ કૃષ્ણમૂર્તિ છે ભણતા હતા, સાથે વર્ક પણ કરતા હતા, એક્ટિવિટી પણ કરતા હતા. એટલે એને પ્રોબ્લેમ એ કે ભણવાનો સમય આપવો, પ્રવૃત્તિ આ જે એક્ટિવિટી છે એને સમય આપવો, તો એના બે વચ્ચે છે એ થોડીક શું હોય પ્રોબ્લેમ્સ થાય, કે થોડી કોન્ફ્લિક્ટ થાય, કન્ફ્યુઝ થઈ જાય. કે અમુક વિદ્યાર્થીઓ ખાલી માત્ર ભણી પણ નથી શકતા, પણ અરુણ કૃષ્ણમૂર્તિ તો ભણતા હતા, સાથે સાથે આ એક્ટિવિટી પણ કરતા હતા. એ બહુ મોટી વાત છે. હવે જો અરુણ કૃષ્ણમૂર્તિ છે એ શું જવાબ આપે છે? તો કે I have supporting parents. supporting એટલે મારે એ શું કહે છે કે મારે સપોર્ટ આપનાર માતા-પિતા છે, માતા-પિતા છે એટલે કે સપોર્ટ આપતા હંમેશા. who understood જે સમજતા that my interest was the environment, એ જે સમજતા કે મારો રસ પર્યાવરણમાં હતો. એના માતા-પિતાને ખબર હતી, સમજતા હતા કે આ છોકરો છે પર્યાવરણમાં વધુ એને ઇન્ટરેસ્ટ છે. એ ખબર હોય પણ એ વસ્તુને સમજવી ને એ બહુ જેને કહેવાય ને કે બહુ મોટી વાત છે. ક્યારેક એવું પણ બને ઘણી વખત માતા-પિતા છે છોકરાઓને શું બનવું છે, છોકરો શું ઈચ્છે છે, વિદ્યાર્થી બાળક શું ઈચ્છે છે, ઘણી વાર છે અમુક વસ્તુ છે એ સમજતા નથી. ઘણી વાર અમુક બાળકોનો ટેલેન્ટ અલગ દિશામાં, ઘણી વાર એવું બને છે બાળકોનો ટેલેન્ટ છે એ અલગ દિશામાં અને માતા-પિતા અલગ દિશામાં કામ કરે, એવું પણ બને છે. એટલે કે છે my interest was the environment. They have never stopped me. never એટલે ક્યારે, stopped me એટલે
બંધ કરું એને માત્ર રોક તેઓએ મને ક્યારે રોક્યો નથી from doing what I want એ મને હું જે ઈચ્છું છું તે કાર્ય કરતા મને તેને ક્યારે રોક્યો નથી want એટલે શું થાય ઈચ્છું અને મારા બધા જે કંઈ છે એને કામ કરવા દેતા એને ક્યારે રોકતા અને માતા પિતા રોકતો કરે આવું ન કરાય બરાબર ધ્યાન દે આમાં તમે શું ભણવાનું છે અને આવું બધા આવું ભણવા ના કરે બરાબર અને માતા પિતા ક્યારે રોક્યા નથી I also made sure that મને પણ ખાતરી હતી કે I did not fail આ fail તો મીને નિરાશ કરવું શું થાય નિરાશ કરવું failure I did not fail my parents in any way મને પણ ખાતરી હતી કે હું મારા માતા પિતાને ક્યારેય નિરાશ કરીશ નહીં ત્યારે નિરાશ કરીશ નહીં એ સાચી વાત છે કોઈ બાળકે કોઈ પુત્ર પુત્રી એના માતા પિતા ક્યારે નિરાશ કરવા જોઈએ નહીં I always inform કરવું એટલે શું થાય જણાવવું inform એટલે શું થાય જણાવવું I always inform them હું તેને હંમેશા જણાવતો about everything that I did everything એટલે બધી વસ્તુ that I did જેમ કામ કરતો તેના વિશે બધું જણાવતો મારું કૃષ્ણમૂર્તિ જે પણ કંઈ કામ કરતા એના માતા પિતાને ઇન્ફોર્મ કરી દેતા તો હું આ કામ કરું છું અને માતા પિતાને એવો ભરોસો હતો મારો છોકરો તેને ખોટો હોય નહીં એટલે એને સપોર્ટ કરતા બરાબર જો કોઈ પણ વર્કમાં જે સપોર્ટ સૌથી જરૂરી છે જે વર્કમાં સપોર્ટ ન હોય એ કામ થાય અથવા અધૂરું અથવા બરાબર કમ્પ્લીટલી આપણે એને એ વસ્તુ કમ્પ્લીટલી ન થાય and took their advice અને તેની સલાહ લેતો before jumping into action jumping એટલે કૂદકો મારો એટલે કોણ કામ કૂદકો મારવો એવો મીનિંગ ન થાય jumping into action એટલે કોઈ પણ કાર્યમાં કૂદકો મારતા પહેલા કોઈ પણ કાર્ય કરતા પહેલા તેની સલાહ લે બરાબર એ પણ બહુ મોટી વાત કહેવાય કે પોતે માતા પિતાની સલાહ લેતા એડવાઇસ લે જે પણ કાંઈ કામ કરતા એના વિશે જોઈએ ફરીવાર પહેલો પ્રશ્ન શું પૂછે છે જોઈએ તો what kind of support did you get from your parents તમને તમારા માતા પિતા દ્વારા કયા પ્રકારનો સપોર્ટ મળ્યો હતો and teachers અને શિક્ષકો દ્વારા was there any conflict between studying and activism શું તમને અભ્યાસ અને કાર્યમાં અથવા પ્રવૃત્તિમાં વચ્ચે કોઈ મૂંઝવણ ઉભી થઈ હતી હવે જવાબ આપે છે કૃષ્ણમૂર્તિ I have supporting parents મારે સપોર્ટિંગ માતા પિતા એટલે કે ટેકો આપનાર માતા પિતા છે who understood that જે સમજતા હતા કે my interest was the environment કે મારો રસ પર્યાવરણમાં I have never stopped me from doing what I want જે હું ઈચ્છતો તે કરતા મને તેને ક્યારેય રોક્યો નથી on my part મારા તરફથી I also made sure that મને પણ એવો વિશ્વાસ હતો ખાતરી હતી કે I did not fail my parents in any way કે હું મારા માતા પિતાને ક્યારેય નિરાશ કરીશ નહીં I always inform them about everything કે હું તેને બધી જ વસ્તુઓ વિશે જણાવીશ જણાવતો what that I did જેમ કંઈ કામ કરતો and took their advice before jumping into action અને હું કાર્ય કરતા અથવા કાર્યમાં કૂદકો મારતા પહેલા એનો મીનિંગ એવો થાય કાર્ય કરતા પહેલા તેની સલાહ લે બરાબર એટલે આ રીતે અરુણ કૃષ્ણમૂર્તિ છે એને સપોર્ટિંગ પેરેન્ટ્સ પણ હતા અને જનરલી એની સલાહ પણ લેતા પણ બહુ સારી બાબત કહેવાય હવે આ પેરેગ્રાફ છે એના ઉપરથી આ પ્રશ્ન છે બરાબર જો પહેલો પ્રશ્ન શું છે કે what does Arun say about his parents અરુણે તેના માતા પિતા વિશે શું કહ્યું કહે છે આગળ જ છે
तो આપણે લખી શકીએ ને Arun says that Arun કહે છે કે શું જાય એમ છે I have supporting parents બરાબર તો લખી શકીએ કે his parents are supportive એટલે કે ટેકો આપતા સપોર્ટિવ હતા એના માતા પિતા કેવા હતા સપોર્ટિવ who EJ understood that જે સમજતા હતા કે my interest નું શું થઈ જાય his interest was the environment. Your answer? So answer I know. What does Arun say about his parents? Arun says that mata pita વિશે શું કહે છે? Arun says that Arun કહે છે કે his parents are supportive. તેના માતા પિતા supportive હતા. Who understood that? તે સમજતા હતા કે his interest was the environment. તેનો interest છે એ પર્યાવરણ. ચલો ત્યારબાદ બીજો પ્રશ્ન. How did Arun make sure that he never failed his parents? કે અરુણ ને કઈ રીતે વિશ્વાસ હતો કે તે તેના માતા પિતાને ક્યારે નિરાશ નહીં કરે એટલે એનીનો આન્સર મળશે બરાબર અહીંયા છે I also made sure that I did not fail my parents in any way શા માટે I always inform them આપણે એમ લખી શકીએ ને કે અરુણ બરાબર Arun always inform them. Arun છે તેને હંમેશા જણાવતો inform them તેઓને જણાવ about everything about everything that he and through their advice before jumping into action. હવે પ્રશ્નો હતા બધું પેરેગ્રાફ છે આ બધું પ્રશ્નો છે બરાબર નેક્સ્ટ પેરેગ્રાફ આપણે છે એ નેક્સ્ટ લેક્ચરમાં સમજીશું બરાબર અને આ જે પ્રશ્નો લખાયેલા છે એ પ્રશ્નો છે તમારા ચોપડામાં લખવાના છે